હું જ્યારે આમને મળ્યો એ ભાઈને પોતાને ભરોસો નહોતો આવતો કે હું તમારા રેગ્યુલરી જોઉં છું વિડીયો, તો મને એમ લાગ્યું કંઈ ડ્રીમ છે. પોર્ટ સાઇડ રેસ્ટોરન્ટમાં આવ્યો છું. આ પ્યોર વેજીટેરિયન રેસ્ટોરન્ટ છે. લસણ, જીરું, મરચાં. તમને હું કાઠિયાવાડી ફૂડ કેવું છે, કઈ રીતે બનાવે છે એ બધી ડિટેલ્સમાં બતાવીશ. ટમાટર, આ સેવ, અને અહીંયા આ બને છે તવા પરોઠો. એ પાટો તૈયાર. ભાઈ તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. અને અત્યારે દુબઈ સિરીઝ ચાલી રહી છે. તો હું છું બર દુબઈમાં અલ ફૈદી 16th સ્ટ્રીટ રોડ ઉપર, અને પોર્ટ સાઇડ રેસ્ટોરન્ટમાં આવ્યો છું. આ પ્યોર વેજીટેરિયન રેસ્ટોરન્ટ છે. અને આ જગ્યા આવવાનું ખાસ કારણ એ છે કે આપણા ગુજરાતીઓ દુબઈમાં આવે તો સૌથી પહેલાં એ મિસ કરતા હોય છે ગુજરાતી ફૂડ, કાઠિયાવાડી ફૂડ. તો આ જગ્યાએ તમને હું કાઠિયાવાડી ફૂડ કેવું છે, કઈ રીતે બનાવે છે એ બધી ડિટેલ્સમાં બતાવીશ. એ સિવાય ફાફડા ગાંઠિયા, વણેલા ગાંઠિયા, સેવ ટમેટાનું શાક, પરોઠા, બધું. સ્વીટ બી મળે છે, ફરસાણ બી મળે છે, ઘણું બધું છે. ચાલો શરૂ કરીએ. લસણ, જીરું, મરચાં, ત્રણેયનો તડકો સાથે એમ. ઓકે. ટમાટર, હળદર, હા સ્પાઈસી, લાલ મિર્ચ. એ શું છે? મરચાંનો પેસ્ટ. મરચાંની પેસ્ટ. લસણ. એ તો આદુ લસણની છે. આદુ લસણ. ઓકે. થોડુંક પાણી. હા સેવ. ઓકે. એ કે તરી ડાલા, તરી. કોથમીર. સબ્જી તૈયાર. રેડી, ચાલો. અને અહીંયા આ બને છે તવા પરોઠો. આ ગરમા ગરમ ફાફડા બને છે ને. તમે શું કહો છો? પાટા. દુબઈમાં ફાફડા, પાટા, લાંબા, આ ત્રણ નામ બધા કે છે. અચ્છા. અલગ નામ છે. પણ આપણે તો પાટા કહીએ. હા. એ પાટો તૈયાર. ભાઈ કેટલા વર્ષથી જિજ્ઞેશભાઈ આપણે અહીંયા ગાંઠિયા ને એ બધું અહીંયા તો છેલ્લા 8 મહિનાથી આપણે સ્ટાર્ટ કર્યું છે દુબઈમાં. અને આપણે શારજામાં તો 2004 થી છે. ત્યાં ફાફડા, વણેલા, ફરસાણ, સ્વીટ્સ. સૌથી વધારે શું ખાવામાં આવે બધું? અહીંયા નોર્મલી અમે ફાફડાથી વધારે ફેમસ છે. ફાફડા, વણેલા, ફરસાણ છે, મીઠાઈ છે. અચ્છા. અમારું પંજાબી છે, ચાટમાં સેન્ડવિચ, પીઝા ને બધું છે. પાણીપુરી, હા બધું. પાણીપુરી રગડામાં પણ છે. અને આપણે આલુમાં પણ છે. આલુ અને આપણે આલુ અને મૂંગમાં નોર્મલી અહીંયા દુબઈમાં ટ્રેન્ડ છે. અચ્છા. તૈયાર. વાહ. આ જમવાનું બધું રેડી છે. સેવ ટમેટાનું શાક જો તમે નજીકથી બતાવું. સેવ ટમેટા સાથે જે પરોઠા, તવા પરોઠા છે, અને પાટા. આપણે ફાફડા ગાંઠિયા ગઈ આ અમદાવાદ સાઈડ હોય એ રીતના છે. થોડાક જાડા, કઢી.
કડી ગાજરનો સંભારો એમ અહીંયા આ ગાજરનો સંભારો. હવે શરૂ કરવા પહેલાં તમને કહું કે આ સેવ ટમેટાની શાક ને પરોઠા મેં સૌથી પહેલાં દુબઈ આવ્યો તો મેં પાર્થ જે મારો ફ્રેન્ડ છે એને કીધું હતું કે દેશી ક્યાં જમવાનું મળશે. ત્યારે શૂટિંગ નહોતું કંઈ કર્યું મેં, તો મેં કીધું દેશી જમવું છે. તો પરોઠા અને સેવ ટમેટાનું શાક આ ભાઈની હોટેલેથી આવ્યું હતું. બરાબર. અને એટલા માટે આપણે અહીંયા વિડીયો શૂટ કરવા આવ્યા છીએ. અમારા પાર્થભાઈને હાથ શાક વધારે ભાવે છે એના માટે રિકમેન્ડ કર્યું. સેવ ટમેટા આપણું કાઠિયાવાડી સ્ટાઈલમાં એકદમ મસ્ત એમ. બહુ મસ્ત. હા હા. અને આ પાપડા હો ભાઈ. ગાજરનો સંભારો. જિગ્નેશભાઈ આ સબ્જીની પ્રાઇસ શું છે? 10 દિરહમ છે ને સબ્જીની પ્રાઇસ આપણે 10 દિરહમની 1 પ્લેટ છે. એક પ્લેટ 10 દિરહમ છે. અને પરોઠા એના 2 દિરહમ છે અને આપણે ફાફડાના 5 દિરહમ છે પર પ્લેટ. એ પ્લેટના હિસાબથી હિસાબે હા ના નંગના હિસાબે આવે છે ના પ્લેટના હિસાબે આવે છે. ઓકે. ના બહુ સરસ ભાઈ. સ્પેશિયલ કાઠિયાવાડી ઓર્ડરમાં જાય એમ. નોર્મલી કોઈ ઓર્ડર કરે ને કે કોઈ લોકોને આવી રીતના કાઠિયાવાડી સ્ટાઇલમાં ખાવું હોય તો આપણે બનાવી દઈએ એમ. એમાં આપણી પાસે 8-10 વેરાયટી છે કાઠિયાવાડી સબ્જીઓમાં. કઈ લાઈક આપણે સેવ ટમેટા છે, કાજુ કરી છે, પછી લસણિયા બટેટા છે, દહીં તીખારી છે, ભરેલા રીંગણા છે, એવું બધું. વિસ્તારમાં બાજરાના રોટલા અને ઓરા એ પણ અમે બનાવીએ છીએ. શું વાત કરો? હા વાત એટલે લોકોને આપણે જેને કાઠિયાવાડી આપણા ઘણા લોકો છે ગુજરાતીઓ જેને કાઠિયાવાડી ખાવાનું ક્યારે પણ એમ ઈચ્છા થાય તો આપણે સ્પેશિયલ ઓર્ડર મારી દઈએ છીએ એમને સ્પેશિયલ ઓર્ડર આપણે બનાવી દઈએ છીએ. દુબઈમાં કદાચ જ બહુ ઓછા લોકોને ખબર હશે કે આવું કાઠિયાવાડી ભોજન એ સરસ મળે છે. સાચી વાત. અને હું જ્યારે આમને મળ્યો એ ભાઈને પોતાને ભરોસો નહોતો આવતો કે હું તમારા રેગ્યુલરલી જોઉં છું વિડીયો તો મને એમ લાગ્યું કઈ ડ્રીમ છે. પછી એવું લાગ્યું કે ના તો બહુ મજા આવી તમને મળીને. બહુ થેન્ક યુ. મને મજા આવી. જિગ્નેશભાઈ વાત કરતા હતા કે આ જગ્યાએ ઘણીવાર કોઈક એવું નાનું માણસ આવ્યું હોય સ્ટ્રગલ કરતું હોય તો એની આગળ પૈસા ન હોય તો અમે એવી રીતના જમાડતા હોય છે. બરાબર ને આપણા દેશથી આવ્યા એમ ટૂંકમાં એને એવી ભાવના કે ભારતથી આવ્યા હોય અને કંઈક સ્ટ્રગલ લાઈફ જીવે છે. કેમ કે એ એમ કહેતા હતા કે એમને જે તે સમયે કાંઈ નહોતું અને બહુ મહેનત કરીને અહીં સુધી પહોંચ્યા. ગોન થ્રુ અ લોટ રાઈટ. જ્યારે અમારી પાસે પણ કંઈ નહોતું. મારા ફાધરે આ મીન્સ આ બધી ક્રેડિટ મારા ફાધરને જાય છે કે જેની અહીં 40 વર્ષ પહેલા અહીંયા આવ્યા ને એની બધું આ સેટઅપ કર્યું અને આ બધું આજે ભગવાનની દયાથી સારું ચાલે તો વાંધો નથી. અને આપણું એક નામ થઈ ગયું આપણી કોમ્યુનિટીમાં ફાફડા જલેબી. ઓકે. આમાં મેઇન મોટું નામ છે. હા ફાફડા જલેબી. અને મીન્સ નોર્મલી અત્યારે પંજાબી અમે ઘણી બધી બીજી વેરાયટી છે. પંજાબી છે, સેન્ડવિચ પીઝા છે, ચાટ્સ છે, બધું મળે છે. મીઠાઈ ફરસાણ એમ. અને પાર્ટી ઓર્ડર પણ કરીએ છીએ અમે નોર્મલી. અચ્છા. એટલે ફ્રાઈડે એન્ડ સેટરડે ના ફ્રાઈડે સેટરડે એમ ફ્રાઈડે સેટરડે બનાવે છે ખમણ ઢોકળામાં ઘણી વેરાયટી. બરાબર. એટલે હવે ખરેખર હું આ જમવાનો આનંદ માણું છું કેમ કે આ જગ્યાએ આવીને આ બધું ભોજન મળ્યું. થેન્ક યુ. એક આ દુબઈ એક કન્ટ્રી એવી છે કે ખરેખર આપણને જરાય મિસ ન કરી ભારતમાં. મીન્સ કે એવી રીતના કે ભાઈ આપણે ખાવા પીવામાં ક્યાંય એવો પ્રોબ્લેમ ન આવે. ના બરાબર છે. અહીં ઘણી બધી રેસ્ટોરન્ટો છે જ્યાં આપણું ગુજરાતી ફૂડ મળે છે. બધી જગ્યાએ પોતપોતાની સ્પેશિયાલિટી મસ્ત જમવાનું. સ્ટ્રીટ ફૂડ બી એવું છે. ફૂડ પણ છે. આપણને એમ કઈ એવું ન લાગે લારી છે પણ ટૂંકમાં સારી કાફે છે. આ બહારથી તમે હમણાં વ્યૂ જોયો હશે તમને એમ લાગે કે આ કદાચ કાફે છે રેસ્ટોરન્ટ જેવું ન લાગે. અને હવે ઇન્સ્ટાગ્રામ ઉપર @_ કરીને આપણું પેજ છે એમાં બી અમારી સાથે જોડાઈ શકો છો. અને ફેસબુકમાં ગુજ્જુ ફૂડ ક્લબ કરીને આપણું ફેસબુક ગ્રુપ છે એમાં બી અમારી સાથે જોડાઈ શકો છો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો આપણા ગુજરાતી ભાઈઓ સુધી ખાસ કરીને આ બાજુ યુએઈમાં રહેતા હોય એના સુધી શેર કરજો. અને શારજાહમાં તો ઘણા લોકોને ખ્યાલ જ હશે કે શારજાહમાં અમારી મેઇન બ્રાન્ચ શારજાહમાં છે. આપણે ઉમર તરાફામાં એટલે રોલા એરિયા કહેવાય ત્યાં અમારી મેઇન બ્રાન્ચ છે. આ હમણાં રિસન્ટલી ઓપન આ એક્ઝેક્ટ હજી લોકેશન શું કહેવાય? અલ ફહીદી 16th સ્ટ્રીટ કહેવાય અને આમ ગુબેબા કહેવાય. ઓકે. અલ ફહીદી 16th સ્ટ્રીટમાં પોર્ટ સાઈડ પ્યોર વેજીટેરિયન રેસ્ટોરન્ટ નાખો અને એટલે ગૂગલમાં આવી જાય. અચ્છા ઓકે. તો પ્લીઝ આ વિડીયોને વધુ શેર કરી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી બધાય. જય માતાજી.